हरिओम बाळ मित्रों, गुजराती एक એટલે આપણે પાઠ 9 ડીસી દ્વારા આપણે સમજતા હતા। તો આગળના ક્લાસ ની અંદર આપણે દીકરાનું મારનાર પાઠ તમે જોયેલો, જેની અંદર આપણે થોડા પ્રશ્નો છે એ જોયેલા હતા અને ત્યારથી પછી હવે આપણે આગળ શરૂઆત કરીએ। તો આપણે ડીસી દ્વારા જોઈએ પ્રશ્નો ન જોવો। चालू बेटा ने मैया काढ़िए
કરે તેની પાતાળમાંથી પણ ગોતી કાઢશું. શત્રુ પરથી અર્થસભર ફકરો લખો. મિત્રો, અહીં કેટલાક શબ્દો આપવામાં આવ્યા છે. આ શબ્દોનું વાક્યમાં પ્રયોગ કરી અને તેના પરથી એક અર્થસભર ફકરો લખવાનું છે. શબ્દો જોઈએ. પડછન, પાદર, પુરુષ, પાણી, પથ્થર, પાતાળ, પૃથ્વી, પ્રેમ, પડકાર, પગ. તમે જાણો છો પ્રેમ શું છે? પૃથ્વી પરનું અમૂલ છે. પડછન કાયા ધરાવનાર, પથ્થર જેવું હૃદય ધરાવનાર, ગમે તેવું કઠણ પુરુષ પ્રેમ આગળ પાણી જેવું રહી જાય છે. ભગવાન આકાશ કે પાતાળમાં ક્યાં નથી, માનવીના હૃદયના પાદરમાં એ તો વસેલા છે. બસ તમારી પાસે એવા પગ જોઈએ જે તમને ત્યાં લઈ જઈ શકે. પ્રેમથી પડકાર કરો તો ભગવાન તમારી સામે જ ઉભેલા હશે. સમાનાર્થી શબ્દો લખો. પ્રભાત એટલે સવાર, જુવાન એટલે યુવાન, ફૂલ એટલે પુષ્પ, મહેમાન એટલે અતિથિ, નસીબદાર એટલે ભાગ્યશાળી, સુવાસ એટલે સુરભ. વિરુદ્ધાર્થી શબ્દો લખો. ભૂંડો શબ્દનો વિરુદ્ધાર્થી સારો, કોરી શબ્દનો વિરુદ્ધાર્થી જૂની, પછવાડીનો વિરુદ્ધાર્થી આગળ, મોડો શબ્દનો વિરુદ્ધાર્થી ડાયો, ઉઠતોનો વિરુદ્ધાર્થી સુટલો અથવા સીધો, અને પાતાળ શબ્દનો વિરુદ્ધાર્થી આકાશ થાય. દીકરાના બારના પ્રત્યેની મંદોદર ખાલી ઉદારતા. આ વિષયના વર્ણનના વાક્યો પાઠમાંથી શોધવાના છે અને તેના પરથી એક ટૂંક નોંધ લખવાની છે. ચરણના હાથે મંદોદર ખાલીનો 8 વર્ષનો દીકરો બરાયો. દરબાર તેની પાછળ ઉડી લઈને ગયા. દરબારને જોઈ ચરણે પોતાની તલવાર પોતાના જ ગળે મૂકી. મંદોદર ખાલી તેને રોક્યો.
शिवालय संगीत शिवालय नियम अ वत्ता आ बराबर आ उदाहरण ग विद्या वत्ता अर्थी संगीत विद्यार्थी नियम आ वत्ता अ बराबर आ उदाहरण ग दया वत्ता आलय
व्यंजन संधि, व्यंजन पची व्यंजन की स्वर आए अनि जुड़ जाए एनी व्यंजन संधि थई एम कहवाय छे। दाखला तरीके संधि।
वाक्यों